ચાલો મંગળાચરણથી શરૂઆત કરીએ ફરીથી. સ્વાગત છે બધાનું, ખાસ કરીને જેમને વિડીયો ઓન રાખેલા છે, આશીષજી, સુધા ખંભાતીજી, ચંદન ઠાકોરજી અને બધા જ આપણા પાર્ટિસિપન્ટ્સ, અમરીશ પ્રભુ અને યસ લાઈવ કરી દીધું અમરીશ પ્રભુ, લલિત કુમાર પ્રભુ અને બધા જ દિવ્યાંગ પ્રભુ, એવરીબડી. ચાલો ખુશ્બુ યાજ્ઞિક, જયશ્રી, એક મીઠી ફરિયાદ છે. હા જયશ્રીજી, મનીષાજી, બધાનું સ્વાગત છે. યસ બોલો ને લલિત કુમાર પ્રભુ. તમે માફી માંગો ને બહુ ઓલું લાગે પ્રભુજી. સ્વાભાવિક છે ને. અમે તો હાજર રહેતા હોય ન રહેતા હોય બધું હાલતું હોય, તમે ક્યારેક બનતું હોય છે આટલી બેચમાં, ક્યારેક જ બનતું હોય તમારું તો. હા બનવું ના જોઈએ પ્રભુ, એટલે સેવામાં ક્યારેક ખંડિતતા હોવી જોઈએ ને, એટલે એના માટે બહુ જરૂરી છે. સ્ટાન્ડર્ડ તો આપણું વ્યવસ્થિત રહે તો સેવા થાય ને, આ સેવા છે આપણી બધાની. તમે બધા સાંભળવા આવો છો એ પણ તમે સેવા કરી રહ્યા છો, અને જે સાંભળવા આવે છે એ બધા છૂટમાં છે ને પ્રભુજી. હા એટલે ડિપેન્ડિંગ અપોન ધ રોલ, એની જરૂરિયાતો પણ બધી સ્ટ્રિંજન્ટ રહેવાની ને. થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સૌથી પહેલો આપણો શ્લોક છે મંગલાચરણનો, ગુરુને પ્રણામ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અજ્ઞાનમાંથી અંધકાર પર લઈ જાય એવા ગુરુને નમસ્કાર. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं યેન ભૂતલે સ્વયં રૂપ કदा મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરૂં પદકમલં શ્રી ગુરૂં વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગરજાતં સગરનાથાન્વિતં तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं શ્રીકૃષ્ણ ચૈતન્યદેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. જયો શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ત્રીજા અધ્યાયની શરૂઆત કરીએ છીએ આજે આપણે, અને એનું નામ છે કર્મયોગ. તો એની પહેલા કર્મયોગની સંધિ છૂટી પાડવાની, અને સંધિ છૂટી પાડ્યા પછી જે બે શબ્દો છે કર્મયોગમાં એ બેનો અર્થ કહેવાનો. આવો પ્રશ્ન છે. ચાલો કોણ કહેશે આ પ્રશ્નનો જવાબ? સંધિ છૂટી પાડો પહેલા તો કર્મયોગની. કર્મ એટલે જે આપણે કર્મ કરી છે. બરાબર છે. કર્મ કરી છે એટલે એમાં ઠીક છે, એને થોડું વધારે આગળ કરશું. બીજો શબ્દ શું છે? યોગ. યોગ એટલે આઈ થિંક પરિશ્રમ થાય ખરું. ઓકે, તમે પ્રયત્ન કર્યો ને એ મને ખરેખર ગમ્યું, કે પ્રયત્ન કરવો બહુ જરૂરી છે, અને તો એક આપણો સંવાદ સદાય. રાજજી, ક્યાંથી બોલો છો તમે? હું મોરબી થી બોલું છું ગુરુજી. વાહ ભાઈ, ઓકે, બહુ સરસ. લખધીરજી હે ને, બહુ સરસ. તો ઓકે, તમે પ્રયત્ન કર્યો. પહેલો
બરાબર છે, કર્મ એટલે આપણે જે કરીએ કામ એ. ઓકે, હા બીજાનો જવાબ હજી બાકી છે હે ને, યોગનો જવાબ, એટલે આપણે બીજા કોઈને પૂછી લઉં. ચાલો, મનીષાજી મોરબીથી મનીષાજી પણ છે. બોલો મને મનીષાજી. અવાજ નથી આવતો મનીષાજી તમારો, અનમ્યુટ છો. હા, કર્મ વત્તા યોગ. કર્મ એટલે કોઈ પણ આપણે જીવન જીવવા માટે જે કાર્ય કરીએ છીએ તેને કર્મ કહેવામાં આવે છે. અને યોગ એટલે મિનિંગમાં આપણે મનની શાંતિ માટે જે અંગો દ્વારા કરવામાં જે ક્રિયાઓ કરવામાં આવે છે તેને યોગ કહેવામાં આવે છે. અચ્છા, ઓકે, ચાલો, બહુ સરસ મનીષાજી, તમે પણ પ્રયત્ન કર્યો એના માટે ધન્યવાદ. પ્રયત્ન કરવા માટે હિંમત જોઈએ, કારણ કે ઘણી વાર એવું હોય કે જાહેરમાં બોલીએ ને ખોટું પડે, તો આપણે અહીંયા એવું કાંઈ છે નહીં. તમે પાર્ટિસિપેટ કરો ને તો ખરેખર તમને મજા આવશે. બહુ સરસ, રાજજી અને મનીષાજી બંને પાર્ટિસિપેટ કર્યું છે. હા, નીરવ પુરાણીજી, ક્યાંથી બોલો છો? અવાજ નથી, અનમ્યુટ છો તમે, અનમ્યુટ કરો. આણંદથી સર. આણંદથી, બોલો, બહુ સરસ. ચાલો, કર્મ એટલે શું? કર્મમાં કુશળતા અને યોગ કહેવાય. ઓહો, યોગ કર્મ શું કૌશલમ. ચાલો, બહુ સરસ, એક નવો જવાબ સાંભળ્યો તમારી પાસેથી. બધાને પૂછવાનો છું ને, જેને હેન્ડ રેસ કર્યા છે બધાને, એટલે પ્લીઝ કીપ યોર હેન્ડ રેસ. વિરેન્દ્ર પટેલજી. કર્મ એટલે શરીરથી કરેલું કર્મ, અને યોગ એટલે ભગવાનને અર્પણ કરેલું યોગ. અચ્છા, ઓકે, હા, સરસ. વિરેન્દ્ર પટેલજી, ક્યાંથી બોલો છો તમે? મહેસાણાથી, બહુ સરસ. ચાલો, સરસ. હજી પણ, ઓહો, હમણાં નવા હેન્ડ રેસ થઈ ગયા. ઓકે, જૂનાને મને પેલા કવર કરવા દો. લલિત કુમાર વેદ પ્રભુ. યોગ એટલે પરમેશ્વર સાથે જોડાણ, એટલે ભગવાન સાથે જોડાવા માટે જે કઈ કરીએ કર્મ, એ કર્મ યોગ. બરાબર છે, બહુ સરસ. ભગવાન સાથે જોડાવામાં કરીએ એ યોગ કહેવાય. હા, દિવ્યાંગજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, કર્મ એટલે કર્મ યોગ એટલે જે કર્મ કરવાથી પ્રભુ સાથે જોડાણ થાય, એડિશન આપણે યોગ એટલે, તો જે કર્મ કરવાથી ભગવાન સાથે જોડાણ થાય એ કર્મયોગ. ઓકે, બહુ સરસ. કર્મ કરવાથી જોડાણ થાય છે. અને હજી પણ કોણ બાકી છે? શોભા માતાજી બાકી છે ને શરદ વ્યાસ પ્રભુ. ચાલો, વન બાય વન બોલી જાઓ. ભગવાનને કેન્દ્રમાં રાખીને કરવામાં આવતા કાર્ય એને કર્મયોગ કહેવાય. યોગ કહેવાય છે. ઓકે, સરસ. અને શરદ વ્યાસજી. યોગ એટલે જોડાવું. હા, એવું કાર્ય કરવું કે જે પ્રભુ ને આપણે પ્રાપ્ત કરી શકીએ એવા કર્મ કરવા. ઓકે, સરસ. ચાલો, બહુ સરસ. બધાએ પોતપોતાની રીતે એને એટેન્ડ કર્યું છે. તો કર્મ એટલે કોઈ પણ ક્રિયા. એક પાર્ટિસિપન્ટે જવાબ આપ્યો કે આપણે શરીરથી જે કરીએ એટલું જ તમે કહો ને તો તમે 30%, 33% જ જવાબ આપ્યો. શરીરથી કર્મ થાય, મનથી પણ કર્મ થાય, અને વાણીથી પણ કર્મ થાય. હે ને? તમે આમ બેઠા હો શાંતિથી અને તમે વિચારો કે હું ભગવાનના મંદિરમાં પહોંચી ગયો, હું ભગવાનની સામે ઉભો છું, તો એ કર્મ કેવું થયું? મનનું કર્મ થયું. તમે શારીરિક રીતે નથી પહોંચ્યા, છતાં મનથી, ભલે મંદિર તમારાથી 15 કિલોમીટર દૂર હોય, ઘડીના 6ઠ્ઠા ભાગમાં મન તમને ત્યાં પહોંચાડી દે, તો એ મનથી થયેલું કર્મ કહેવાય. શરીરથી થયેલું કર્મ તો બધાને ખબર છે, કાંઈ પણ વજન ઉપાડીએ, ચાલીએ, એ બધું જ જે છે શરીરનું કર્મ. શરીરના કર્મથી સૂક્ષ્મ છે વાણીનું કર્મ. કારણ કે ઘણા લોકો કહે મને એક લાફો ઝીંકી દો ને તો કે મને કાંઈ ન થાય, પણ મને કડવા વેણ બોલો ને તો કે મારાથી સહન ન થાય. એટલે વાણી છે એ શરીર કરતા સૂક્ષ્મ કર્મ કરે છે, અને વાણી કરતા પણ સૂક્ષ્મ કર્મ કોણ કરે છે? મન કરે છે. કેમ સૂક્ષ્મ છે એ રહ્યું? તો એની ખબર ઘણીવાર તો એ કરવા વાળાને પણ નથી હોતી. ઘણીવાર તમે જોયું છે કે નહીં, કોઈની કોઈ વસ્તુ જોઈ તમે અને મનમાં એમ થઈ જાય કે આની જોડે તો ના હોવી જોઈએ, આ વસ્તુ તો મારી જોડે હોવી જોઈએ. હવે આ વસ્તુ આપણા ધ્યાન બહાર થઈ જતું હોય તો આપણને પણ ખબર ના હોય કે આપણા મનથી આ કર્મ થઈ ગયું. સામેવાળાને પણ ખબર ના પડે કે આના
આ મનથી આ કર્મ કરી નાખ્યું, હે ને? એટલે આ રીતે 3 પ્રકારથી આપણે કર્મ કરીએ છીએ. કયા 3 પ્રકારથી? ફરીથી રિપીટ કરી જઈએ. શરીર, મન અને વાણી. શરીર, વાણી અને મન. પણ યોગ એટલે શું? યોગ એટલે યુજ ધાતુમાંથી આવ્યું છે. યુજ એટલે જોડાવું. કોની સાથે જોડાવું? તો કે જોડાવાનું એક જ સર્વશ્રેષ્ઠ જગ્યા છે કે ભગવાન સાથે જોડાવું. તો સામાન્ય જે કંઈ પણ કર્મો કરીએ છીએ એને કર્મયોગ ના કહેવાય. લોકો મોટે ભાગે એવું સમજે કે હું મારું જે રૂટીન કામ કરું છું ને એ બધું કર્મયોગ જ છે ને. હું પૈસા કમાઉં છું, હું કુટુંબનું લાલન પોષણ કરું છું, હું થોડું ધર્માદુ કરું છું, હા, તો આ જે છે એ બધું મારું કર્મયોગમાં આવે ને? ના, એ કર્મમાં આવે. એ યોગ ત્યારે થાય કે આપણે એને જોડાણ કરીએ. જેવી રીતે લલિતકુમાર પ્રભુએ કીધું ને પછી પાછળ બધા પાર્ટિસિપન્ટ્સે બી પણ કીધું, જોડાણ કરવું. જોડાણ બી પાછું એવું નહીં કે આપણે એવા પર્પસ માટે કરીએ કે પર્પસ એ જે હેતુ હોય માત્ર સ્વાર્થ નો હોય, તો એને કર્મયોગ કહેવાય નહીં. એ હેતુ કેવો હોવો જોઈએ? એ હેતુ પરમાર્થ નો હોવો જોઈએ. એકચ્યુઅલી આપણને અહીંયા આગળ ભગવાને એવી પરિસ્થિતિમાં મૂક્યા છે કે આપણે કર્મયોગ ના કરવો હોય ને તો બી પરાણે કર્મયોગ થતો જાય ધીમે ધીમે. કેવી રીતે? તો વ્યક્તિ ભલે ગમે તેટલો સ્વાર્થી હોય, પણ જેવો એના બાળકો થાય ને એટલે તરત એને બાળક માટે એનો સ્વાર્થ વેચાય. કંઈ પણ પોતે કમાયેલી વસ્તુ હોય તો કે બાળકને આપો સૌથી પહેલા, એટલે એ સ્વાર્થ વેચાય. એટલે ત્યાં આગળ એને ભગવાન છે ને પરાણે યોગ કવડાવે. પછી હજી વધારે થાય એનો સ્વાર્થને ઓછો કરે તો કે કુટુંબ સાથે, કુટુંબ કબીલામાં આવે ને કે મામા ને કાકા ને દાદા ને બધા જ, તો કે આ મારું કુટુંબ છે. એટલે થોડોક સ્વાર્થ હજી ઓછો થયો. વર્તુળ પેલું નાનું હતું ને પોતાના ઉપર, એ વર્તુળ મોટું થઈને પુત્રો ઉપર ને પછી કુટુંબ કબીલા ઉપર થયું. હજી વધારે મોટું વર્તુળ કરે તો કે સમાજ, આ મારો સમાજ છે, કે ફલાણી જાતિ છે અથવા તો ફલાણું સંગઠન છે, જે કંઈ પણ હોય. પછી એનાથી પણ વધારે મોટું વર્તુળ થાય તો કે હું ગુજરાતી, એવી રીતે મોટું વર્તુળ. એનાથી પણ મોટું વર્તુળ તો કે હું ભારતીય. એનાથી પણ મોટું વર્તુળ તો કે હું માનવ છું. આ રીતે વર્તુળો મોટા થતા જતા. છતાં પણ પ્રભુપાદ સમજાવે છે, તમને બધાને વિનંતી છે કે તમારે ભગવદ્ ગીતા યથારૂપ જે છે એ વસાવવી જરૂર. બહુ જ જબરજસ્ત કામ કરે છે. ટાઈમ બોમ્બ જેવી છે, પ્રભુપાદ કહે છે. કેવી રીતે ટાઈમ બોમ્બ છે તમને પછી એન્ડમાં સમજાવશું. તો વ્યક્તિને કર્મયોગ કરાવવા માટે ભગવાને બધી વ્યવસ્થા કરેલી છે કે એનું સ્વાર્થનું જે વર્તુળ હોય છે મોટું થતું જાય, કે એમ કરતા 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 એનું વર્તુળ થાય કે ભાઈ ના, આ તો બધું મારા દેહ સાથેના સંબંધથી થયું છે. કુટુંબ, સમાજ, દેશ, આ બધું શું છે? દેહના કારણે સંબંધ છે આપણો. અને મને અહીંયા જન્મ મળ્યો એટલે હું એમ માનું કે આ જે જગ્યા છે એ મારી છે. બરાબર. હવે પ્રભુપાદ ના ગુરુ જે છે એ પ્રશ્ન પૂછતા હતા કે દાખલા તરીકે તમને આગલા જન્મમાં તમને કોઈ બીજા દેશમાં જન્મ મળે તો બી તમે આ દેશ પ્રત્યે રાખશો, કારણ કે યાદ જ નહીં હોય, તેનું એટેચમેન્ટ જ ના હોય. એટલે ભગવાન જે છે એ આ રીતે વર્તુળો મોટા કરી અને પછી બીજી જગ્યાએ જન્મ આપે મૃત્યુ પછી, તો ત્યાં આગળ ફરીથી વર્તુળો. પણ છેવટે એ રિયલાઇઝ કરવા માંગે છે કે મારી સાથે જોડાવો ને ત્યારે યોગ થાય. ત્યાં સુધી યોગ નહીં થાય, ત્યાં સુધી કર્મ જ રહેશે ને એ કર્મ આપણને બાંધશે જ. આજના અધ્યાયમાં આ શીખવાનું છે. 3 પ્રકારના અલગ અલગ કર્મો, અને કેવી રીતે આ કર્મની ચુંગાલમાંથી છૂટવું બહુ સરસ સમજાવશે. અને ભગવાન આગળ એને વધારે પાછું 5મા અધ્યાયમાં ફરીથી એને કવર કરશે કર્મયોગને. ચાલો આપણે જોઈએ કર્મયોગ. મારી સ્ક્રીન દેખાય છે લલિત કુમાર પ્રભુ? યસ પ્રભુજી. યસ, થેન્ક યુ. અધ્યાય 3 કર્મયોગ. અધ્યાય 3 કર્મયોગ, બરાબર છે. હા, એક જ મિનિટ. હરી બોલ, હરે કૃષ્ણ. check, yes, battery is there, so no problem. તો આ જે કર્મયોગ છે એના મુખ્ય 5 ભાગ છે. આ અધ્યાયના 5 ભાગ છે. તો સૌથી પહેલા એકચ્યુઅલી ગયા અધ્યાયમાં ભગવાને બીજા અધ્યાયના 49મા શ્લોકમાં કીધું, દૂરેણ અવરમ કર્મ બુદ્ધિ યોગ ધનંજય.
અર્જુનને આ બધું જ્ઞાન આપી દીધું, 5 પ્રશ્નોના જવાબ આપી દીધા ભગવાને. અર્જુન કહેતો હતો કે મારે નથી લડવું, કારણ નંબર 1, કારણ નંબર 2, કારણ નંબર 3, 5 પ્રશ્નો પૂછ્યા. ભગવાને 5 જવાબ આપી દીધા. પણ પછી શું કીધું કે ભાઈ ખોટા કામ કરવા નહીં, બુદ્ધિનો ઉપયોગ કરી, બુદ્ધિ યોગનો ઉપયોગ કરી અને દૂર રાખવાના. અવરમ એટલે કે ખોટા, દૂરેણ હિ અવરમ કર્મ, ખોટા કર્મોને દૂર રાખ ભાઈ તું, એવું કે છે બુદ્ધિથી. એટલે અર્જુનજીને પાછું જેને કહેવાય ને કે એ પકડાઈ ગયું. ભગવાને તો કીધું ખોટા કર્મો દૂર કરવાના અને આટલા બધાને મારવાનું, ખોટું કર્મ કરવાનું. એટલે અર્જુનજી પાછા જેને કહેવાય ને કે મૂંઝવણમાં હોય ને એવી રીતે પ્રશ્ન પૂછે છે. અર્જુનજી પોતે મહાન ભક્ત છે, ભગવાનના શાશ્વત પાર્ષદ છે. એ આપણે આગળના અધ્યાયોમાં જોઈશું. 6થા અધ્યાયમાં એમનું સરસ વર્ણન આવશે. તો એટલે એ વખતે એમનું આખું જેને કહેવાય ને કે કેરેક્ટર અને હુ ઇઝ હી, આપણા જે હીરો છે અર્જુનજી કોણ છે એના વિશેનું વર્ણન કરશું. પણ અત્યારે એટલું જાણીએ કે ભગવાન એમની યોગ માયામાં મૂકે છે જેથી કરીને ગીતા બોલાય. ભગવાન અર્જુનને શા માટે દ્રોણજી અને ભીષ્મજીની સામે જ લઈ ગયા? કારણ કે એમને આપણા બધા પ્રત્યે પ્રેમ હતો. અરે આપણા બધા ક્યાંથી આવી ગયા? એ વખતે તો આપણે હતા નહીં. ભગવાનને ભવિષ્યમાં આવનારી બધી જ પેઢીઓ વિશે જ્ઞાન હોય છે. તો એમને હતું કે આજથી 5,500 વર્ષ પછી આપણે બધા અહીંયા આગળ ભેગા મળીને એમના શબ્દોની ચર્ચા કરશું. અને હજી અનેક લાખો વર્ષો સુધી થશે ભગવદ્ ગીતાની ચર્ચા. એમને તો એ ભગવદ્ ગીતા રૂપી ગંગાજીને જમીન પર લાવવા માટે, જેવી રીતે આપણા જે ગંગાજી છે ને, જે નદી, એમને જમીન પર લાવવા માટે કોણે તપ કર્યું હતું અને કોણ લઈ આવ્યા? ભગીરથ રાજા, ભગીરથ રાજા. હા, ભગીરથજી હે. અને એ લઈ આવ્યા. એવી રીતે ભગવદ્ ગીતા રૂપી ગંગાને જમીન પર લાવવાનું શ્રેય જાય છે અર્જુનજીને. અને પછી અર્જુનજીના પુત્રના પુત્ર પરીક્ષિતજી છે, એ બીજી એક ગંગા લઈ આવે છે. એનું નામ શું છે શરદ વ્યાસ પ્રભુ અથવા મનીષાજી? નથી ખબર. ઓકે. એ ગંગાજીનું પણ આપણે રોજ ડૂબકી લગાવીએ છીએ સવારે. તો શ્રીમદ ભાગવતમ, હરિ બોલ. શોભા માતાજી હેન્ડ રેસ કરવાનો છે. ઓકે. તો આ રીતે ભગવાન પોતાના ભક્તોને માધ્યમ બનાવે છે અને એ માધ્યમ બનાવીને એમના દ્વારા જ્ઞાન ગંગા અથવા તો સરિતા ગંગા જે છે ધરાતલ પર લાવે. અને આપણને એવું લાગે કે એ ભક્તનું કલ્યાણ કરવા માટે લાયા હતા, ભગીરથનું કલ્યાણ કરવા લાયા હતા, એને એના પૂર્વજોને જીવતા કરવા હતા, અથવા અર્જુનનું કલ્યાણ કરવા માટે. અર્જુનજી બહુ કન્ફ્યુઝ થઈ ગયા હતા ને, એટલે એમનું કન્ફ્યુઝન દૂર કરવા માટે કીધું. અને પરીક્ષિત મહારાજને 7 દિવસમાં મરવાનું હતું ને, એટલે ભાગવતમની ગંગા લાયા. નો, આ બધા તો મહાન ભક્તો હતા. ભગવાન ચોક્કસ એમને તારવા માટે કાંઈ પણ કરી શકે, પણ અને એ બધા પ્રબુદ્ધ હતા. પણ એમના દ્વારા જે શબ્દો બોલે છે ભગવાન, એ મારા માટે બોલે છે અને મારા પ્રત્યેક માટે બોલે છે, તમારા બધા માટે બોલે છે. ધીસ ઇઝ ફોર અસ. આ રીતે જયારે આપણે ભગવદ્ ગીતાને સમજવાની, વાંચવાની, ચર્ચા કરવાની શરૂઆત કરશું ને, તો ચોક્કસ સોસરું ઉતરી જશે. સોસરું આર પાર કે કૃષ્ણ સ્પીક્સ ફોર મી. એક બહુ સરસ દાખલો છે. કૃષ્ણજી ફરીથી આવ્યા ને ચૈતન્ય મહાપ્રભુ બનીને, આજે એની ચર્ચા કરીશું. 550 વર્ષ પહેલા બંગાળમાં એ ફરીથી આવ્યા હતા. એમનો પ્રચ્છન્ન અવતાર હતો. નોટ એવરીબડી નોસ. ભક્ત બનીને આવ્યા હતા, ભક્તિ શીખવાડવા માટે, રાઈટ. તો એ સાઉથમાં જાય છે. તો સાઉથમાં જાય છે ને, તો ત્યાં આગળ બધા બ્રાહ્મણો ભેગા મળીને ભગવદ્ ગીતાના શ્લોક મોટેથી ઉચ્ચાર કરે. અને દૂર ખૂણામાં એક બીજો બ્રાહ્મણ જે છે એ ભગવદ્ ગીતા પકડીને આમ રોયા કરે. અને પછી બીજા જે બ્રાહ્મણો શ્લોક બોલતા હતા એ થોડી વાર શ્લોક પૂરા કરી અને પેલા બ્રાહ્મણની હાંસી ઉડાવે. એટલે ચૈતન્ય મહાપ્રભુ કે જે સાક્ષાત શ્રી કૃષ્ણ છે, એની પાસે જઈને બોલ્યા કે તું શું કરે છે? એટલે કે હું ભગવદ્ ગીતા વાંચું છું રોજે. તો કે આ ભગવદ્ ગીતા ઊંધી પકડી છે ને? એટલે કે આ ઊંધી છે? ઓહ, સીધી કરે. તો કે તું વાંચે છે કેવી રીતે? મને વાંચતા નથી આવડતું. તો શું વાંચે છે? કે મારા ગુરુએ મને ઓર્ડર કર્યો છે કે ભગવદ્ ગીતા છે ને તારે રોજે વાંચવાની, પણ મને વાંચતા નથી આવડતું, એટલે હું એને ખાલી ખોલીને જોઉં છું, પણ મને એક જ દ્રશ્ય યાદ આવે છે કે કૃષ્ણજી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોવા છતાં, આખી સમગ્ર બ્રહ્માંડોના જેને કહેવાય અધિપતિ હોવા છતાં, એ અર્જુનના સારથી બન્યા.
એકચ્યુઅલી તો અર્જુને સારથી બનવું જોઈએ ને, ભગવાને રથમાં બેસવું જોઈએ ને, પણ કેટલા દયાળુ છે કૃષ્ણજી. અને એ વિચારું છું ને મને આંખમાં આંસુ આવે છે. અને એના દળદળ પડતા આંસુને લૂછીને ભગવાન ચૈતન્ય મહાપ્રભુ શ્રી કૃષ્ણજી પોતે એને ગળે લગાવે છે. તું જ સાચી ગીતા સમજ્યો છે, રિયલ ગીતા સમજ્યો છે. અને એટલે ધીસ ઇઝ ધ વે ટુ અન્ડરસ્ટેન્ડ ગીતા. એઝ ઇફ લાઈક વી આર ધેર, આપણે ત્યાં છીએ, અને એઝ ઇફ લાઈક કૃષ્ણ સ્પીક્સ ટુ મી ઓનલી, કૃષ્ણજી મને જ કહી રહ્યા છે, એમ સમજીને શીખવી જોઈએ. ચાલો, તો અર્જુનની મૂંઝવણ છે, મતલબ એવું સમજવાનું કોની મૂંઝવણ છે? મારી અને તમારી મૂંઝવણ છે. એવી રીતે ત્યારે ભગવાન જવાબમાં કહે છે નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ કરતા શ્રેષ્ઠ છે. અચ્છા, શું છે નિષ્કામ કર્મયોગ જ્ઞાન યોગ? એ હવે જોશું. પછી ભગવાન કર્મકાંડથી કર્મયોગ સુધીની ગતિ સમજાવે છે, એ પણ જોશું એ શું છે. અને સાચો દાખલો બેસાડવા માટે નિષ્કામ કર્મયોગ. અરે અહીંયા બીજે બધે તો બીજા ફોટા છે, અહીંયા આગળ આ કોણ છે ફોટામાં? હેન્ડ રેસ કરવાનો છે. આ ફોટામાં કોનું કુટુંબ દેખાય છે? કોઈને ખબર છે? બહુ પ્રખ્યાત કુટુંબ છે. હો, તમને આમ લાગે કે ના આ તો એ છે, પણ આ જેવું તેવું કુટુંબ નથી. હો ભાઈ, બહુ જ ધનવાન, બહુ જ પ્રખ્યાત, બહુ જ ઇન્ફ્લુએન્શિયલ અને બહુ જ ભક્ત, એવું આ કુટુંબ છે. હે ને? 4 જણા છે આ કુટુંબમાં. ચાલો શરૂઆત કરીએ. હા, ચાલો લલિત કુમાર પ્રભુ બોલો, કોણ છે સેન્ટરમાં? ફોર્ડ કંપની છે, એના માલિકના ગ્રાન્ડ સન છે અમરીશ દાસ પ્રભુ. હરી બોલ, બહુ સરસ, ધન્યવાદ પ્રભુ. અને આરતીજી, આજે અમરીશ પ્રભુની વિશેષતા વિશે કયો. શું વિશેષતા છે અમરીશ પ્રભુની? હરે કૃષ્ણ પ્રભુજી, એ તો નથી ખબર. નથી ખબર? ઓકે. તો અમરીશ પ્રભુ છે આલ્ફ્રેડ ફોર્ડ, જેમને ફોર્ડ કંપનીની સ્થાપના કરી. આખા વિશ્વમાં બધા જ દેશોમાં જેના સેન્ટરો છે, ને આપણે અહીંયા ભારતમાં પણ ફોર્ડની ગાડીઓ વેચાય છે, એવા આલ્ફ્રેડ ફોર્ડના પોતા છે. પોતા એટલે પુત્રના પુત્ર. અને નિષ્કામ કર્મયોગ એમને કેવી રીતે કર્યો? તો આટલા મોટા જેને કહેવાય ધન સંપત્તિના માલિક હોવા છતાં તમે જુઓ છો એમના હાથમાં પાટો બાંધ્યો છે. શું છે? કોઈ કહેશે? લાલ લાલ શું છે આ લટકતું એમના હાથમાં? આરતીજી શું દેખાય છે? જપમાલા બેગ. જપમાલા બેગ છે. અશોકસિંહ ઝાલાજી, અનમ્યુટ કર્યું તો અનમ્યુટ રાખો, તમને પણ પૂછવાનું છે. હરે કૃષ્ણ પ્રભુજી, જપમાલા છે. જપમાળા છે, અને એના ઉપર શું કરવાનું હોય? એમાં મહારાજની ભગવાનની જપ કરવાની હોય. જપ કરવાની હોય, હે ને? તો એ કરી રહ્યા છે. હવે અમેરિકન છે, તમે વિચારો, અમેરિકન છે, આવડી મોટી કંપનીના માલિક છે, અને જપ કરી રહ્યા છે. અને તમે જુઓ છો જયમીનજી, તમે અનમ્યુટ કર્યું છે, તમને બીજું કંઈક દેખાય છે? અમેરિકન છે પણ એક તો હાથમાં જપમાળા છે, બીજું શું દેખાય છે તમને અજુકતું? વસ્ત્રો. હા, વસ્ત્રો તમે જુઓ, ધોતી અને કુર્તો પહેરેલો છે. અને એમના વાઈફ માતાજીએ સાડી પહેરેલી છે. એમના પુત્ર સેમ. તો તમે જોઈ શકો છો નિષ્કામ કર્મયોગ. એવું નથી કે બધું છોડી દીધું છે, કંપની ચાલે છે, હજી પણ એમના નેજા હેઠળ છે. અને છતાંય વિશ્વનું જે સૌથી મોટું મંદિર, વેદિક પ્લેનેટોરિયમ જે બની રહ્યું છે પશ્ચિમ બંગાળમાં, ઇસ્કોનના હેડક્વાર્ટરમાં, એમાં એના અધ્યક્ષ છે અને જબરજસ્ત સેવા આપી રહ્યા છે. રોજ 2 કલાક માળા કરે છે. અને જેવી રીતે આપણે ઘરમાં હોય ને ભગવાનને ભોગ ધરાવવાનું, ભગવદ્ ગીતા ભાગવતમનું વાંચન બધું કરે છે. આ છે નિષ્કામ કર્મયોગ. આપણે જોઈશું. અને છેલ્લો પોઈન્ટ બહુ જ મહત્વનો પોઈન્ટ છે, વાસના પર વિજય મેળવવો સૌથી મોટો દુશ્મન. લેટ અસ સી. આ શ્લોક આપણે ગઈકાલે જોયો હતો. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂર્મા તે સંગોસ્ત્વ કર્મણી. ભગવાને શું કીધું હતું? ભાઈ કર્મ કર, ફળમાં તારો અધિકાર નથી. અને એવું કદી ના માનતો કે તારા કારણે ફળ મળે છે. તો કોઈ એવું કે ભગવાન ફળ ના મળે તો પછી કામ શું કામ કરવાનું? અત્યારે તો બધો જમાનો કેવો છે, એકદમ ટોટલ બિઝનેસ. હું કાંઈ પણ કરું તો મને કંઈક મળતું હોય તો કરું. હા ભાઈ, હું એમને એમ તો કાંઈ કરું નહીં. આ તો ઠીક છે, ભગવાને શરીરમાં બનાવ્યું છે શ્વાસ લેવાનું, નહીં તો હું એ પ્રમાણે પણ ગણીને શ્વાસ લઉં. કેટલા જરૂર છે. તો એવી રીતે કંઈક કામ હોય તો કરું ને. ના, હવે ભગવાન બહુ સરસ સમજાવે છે. એક વ્યક્તિ હતી, એ વ્યક્તિએ એક નાનું બી વાવ્યું. શેનું બી વાવ્યું ખબર છે? આંબાની ગોટલી. અને પછી એને ત્યાં આગળ સરસ ત્યાં ખાતર ઉમેર્યું, પાણી પાયું,
અને રોજ જે એનું ધ્યાન રાખે, છોડ નીકળ્યો ને તો એને વાડ બનાવી દીધી કે કોઈ પશુ ખાઈ ના જાય. અને સમય જતા એમાંથી સરસ મજાનો આબો બન્યો. અને ઉનાળો આવ્યો તો એમાં મજાની કેરીઓ આવી. હવે આ કેરીઓ આવીને કેરીઓ લઈને એ વ્યક્તિ જતો હતો સાંકડી શેરીમાંથી, અને સામેથી આવે છે કૃષ્ણજી, જેવી રીતે ગોપીઓ માટે આવતા હતા ને એવી રીતે. અરે ભાઈ, આ બધી કેરીઓ મને આપી દે, આ તો મારી છે. કર્મયોગનું ઉદાહરણ છે ને, એટલે અહીંયા આગળ આ કહેવાનું છે. પેલો કે પ્રભુ કેવી રીતે તમારી થઈ ગઈ? બીજ મેં વાયું, પાણી મેં પીવડાયું, ખાતર મેં નાખ્યું, હા, અને વાડ મેં બનાવી, આખું ઝાડ જે છે એને બરાબર રક્ષા મેં કરી, અને હવે કેરી આવી તો તમારી? ભગવાન હસતા હસતા જવાબ આપે છે, સારું ચાલ તું મને એ કે આ જમીન કોને બનાવી? જમીન ત્યાં ડિઝાઇન કરી હતી? અરે પ્રભુ કેવી વાત કરો છો, જમીન તો થોડી બનાવી શકાય. એ તો છે જ ને. છે મતલબ કેવી રીતે આવી? હા, એટલે કે તમે બનાવી હશે ક્યારેક. હા, પછી કે આ સૂર્યપ્રકાશ કોને બનાવ્યો? એ તો બનાવવાનો થોડો હોય પ્રભુ, એ તો સૂર્યમાંથી આવ્યા કરે ને. આવ્યા કરે એટલે પ્રભુ કહેશે આગળ, અહમ સર્વસ્ય પ્રભો મત્ત સર્વમ પ્રવર્તતે. બધું જ મારામાંથી પ્રગટે છે, ભગવાન આગળ કહે છે. તો કે સૂર્ય, પછી કે પાણી કોને બનાવ્યું? તે હાઇડ્રોજન ને ઓક્સિજન ભેગું કરીને પાણી બનાવ્યું? ના ના પ્રભુ, એ તો મારું કામ નહીં ને. હવે પાણી ને સૂર્યપ્રકાશ ને જમીન ના બધું તો હું કેવી રીતે બનાવું? કે અચ્છા ચલ બધું જવા દે, પેલી ગોટલી કોને બનાવી કે જે તે અંદર વાયુ તું બીજ, એ કોને બનાવ્યું? એ ડિઝાઇન કરી હતી કે આમાં આટલા બાય આટલાની ગોટલી બનાવવાની, ને એમાંથી પછી આટલા બાય આટલાનું ઝાડ થશે ને એમાં આટલા નંગ કેરીઓ નીકળશે. હવે પ્રભુ એવું બધું શું વાત કરો છો? આ તો બધું મારા મગજમાં જ નથી આવતું. એટલે કૃષ્ણજી કહે છે કે આમાં જે કોઈ પણ મુખ્ય પરિબળ છે બધા જ મેં આપેલા છે. જો તું એમ માનતો હોય કે તે કર્યું, તો તારું અંદર જે કહેવાય કે કન્ટ્રીબ્યુશન, ફાળો કેટલો? 0.0000001%. આપણને એવું લાગે કે મેં આ કર્યું, મેં તે કર્યું. ભગવાન આ દાખલો શેના માટે મહત્વનો છે? કે આપણને રિયાલિટીની ખબર પડે કે આપણી શક્તિ, આપણી બુદ્ધિ અને આપણી ઇન્દ્રિયો કરતા અનેક ગણું વધારે ફાળો જે છે એ ભગવાનનો છે. અર્જુન વાચ જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. તમે મને એમ કહો છો કે બુદ્ધિથી તું ખોટા કામ ના કરતો, મને આવા ઘોર કર્મમાં કેમ જોડો છો? ઘોર કેમ કહેવાય? કરોડો લોકો મળવાના છે, કરોડો લોકો. જે દિવસે અર્જુનજીએ જયદ્રથને માર્યો એ દિવસે એટલા બધા ગુસ્સે હતા, કારણ કે આગલા દિવસે કોનું મૃત્યુ થયું હતું? ખાલી જગ્યા પૂરો. ખાસ કરીને નવા પાર્ટિસિપન્ટ્સ માંથી કોઈને ખબર હોય તો. વિરેન્દ્ર પટેલજી, બોલો. અભિમન્યુનું મૃત્યુ થયું હતું. એનો પુત્ર હતો, વહાલો પુત્ર, સુભદ્રા માતાનો પુત્ર. એવા બધા તરખાટ મચાયો ને કે એ દિવસે તો એટલા જોમમાં ખુન્નસમાં હતા. 17 લાખ લોકોને વધ કરી નાખ્યો હતો. રાઈટ. એટલે એમને ખબર હતી કે આ ઘોર કર્મ છે. તો કે મને આ ઘોર કર્મમાં કેમ જોડો છો? ઘડીકમાં તમે મને એમ કહો છો કે યુદ્ધ કર, અને બીજી બાજુ એવું કહો છો કે બુદ્ધિ યોગનો ઉપયોગ કરી અને ખોટા કર્મ ના કર. તો તદ એકમ વદ, મને એક જ વસ્તુ કહો કે મારું શ્રેય શેમાં છે? શ્રેયો અહમ આપનું યામ. ગઈકાલે આપણે શ્રેય શબ્દ કયા શ્લોકમાં જોયો હતો? અને એનો શું અર્થ હતો? હેન્ડ રેસ કરવાનો છે. અને શ્રેય શબ્દ કયા શ્લોકમાં આવ્યો હતો અને એનો શું અર્થ હતો? વેરી ગુડ. લલિત કુમાર પ્રભુ ઇઝ ધેર. હરી બોલ. ચાલો ચાલો, બીજા બધા પણ હેન્ડ રેસ કરો. શું વાત છે? ચાલો લલિત કુમાર પ્રભુ, બોલો બોલો, કયા શ્લોકમાં આવ્યો હતો? એક બે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. 2.7 માં કાર્પણ્ય દોષોમાં છે. અને શ્રેયનો કલ્યાણકારી હોય એ મને કહો. હા, કલ્યાણકારી. અદ્ભુત અદ્ભુત કલ્યાણકારી. અને કેવું કલ્યાણ પાછું? શાશ્વત કલ્યાણ. મને હંમેશાનો ફાયદો, એવું નહીં કે અત્યારે ટેમ્પરરી ફાયદો. એને આ બાજુ જવું કે આ બાજુ, પેલું 4 રસ્તા ઉપર બોર્ડ માર્યું હોય ને એવી રીતે અર્જુનજી પૂછે છે. એકમ વદ. બે વસ્તુ ના કહેશો, લડ બી ખરા અને બુદ્ધિથી ખોટા કામ પણ ના કરીશ. એક વસ્તુ કહો. અને ભગવાન કેમ આવી રીતે કહેતા હતા બંને વસ્તુ? આ રીતે કરીને અર્જુનના જો મૂંઝવણ થાય, અર્જુન જો પ્રશ્ન પૂછે, એ પ્રશ્નના જવાબમાં આખો કર્મયોગ સમજાવી શકે ભગવાન. હે ને? અને એના દ્વારા આપણને બધાને કર્મયોગ મળે. રાઈટ.
તો કે અહીંયા આગળ 2 ફોટા છે. હા, આ ઉપરનો ડાબી બાજુનો ઉપરનો ફોટો છે ને વચ્ચે નીચેનો જમણી બાજુનો છે. આ 2 ફોટામાં તમને શું ભેદ લાગે છે? ફોટા જોઈને કહેવાનું છે. આ તો સીધો ને સરળ જવાબ ને. કોઈ એકવાર મેં પૂછ્યું હતું ને, તો આઈ થિંક હિન્દીમાં, તો એક વ્યક્તિ કે એક ફોટામાં વાદળી કલર છે ને બીજામાં પીળો કલર છે. એવું નહીં. આ બંનેના ફોટાના ભાવમાં શું ફરક લાગે છે તમને, એ કહો. કોણ કહી શકે છે? ફોટા જોઈને બોલવાનું તો બહુ ઈઝી છે. બોલો રાજજી, બોલો. બ્લુ ફોટામાં મનની શાંતિ માટે જેમ આપણે ઓમ બેઠા હોય, ધ્યાનમાં બેસવું. હા, બરાબર, મન પરફેક્ટ. એકાગ્ર કરવું. હા, એ બતાવે છે. અને પછી નીચેના ફોટામાં એમાં હનુમાનજી બતાવે છે, પણ કઈ પોઝિશન છે ને એ ખાસ ખબર નહીં પડતી. બહુ સરસ, બહુ સરસ, અદ્ભુત. ચાલો, હમણાં બીજા કોઈએ પણ અનમ્યુટ કર્યું હતું, પણ ચાલો છોડી દો. લેટ મી આસ્ક દિવ્યાંગજી. દિવ્યાંગજી, શું ભેદ દેખાયો? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, પહેલા ફોટાની અંદર એવું છે કે કર્મ નહીં કરવાનું અને એક જગ્યાએ બેસીને ધ્યાન કરવાનું કે ભગવાનમાં ધ્યાન ધરવાનું એવું. અને નીચે હનુમાનજીનો ફોટો એ શીખવાડે છે કે કર્મ કરવાનું, સેવા ભક્તિ કરવાની. હા, હરી બોલ, બહુ સરસ, ધન્યવાદ. હજી મનીષાજી અને લલિત કુમાર પ્રભુને પણ પ્રશ્ન છે જ મારો. હો, લલિત કુમાર પ્રભુ, આ ઘટના કઈ દેખાય છે? હનુમાનજીના કઈ લીલા છે? આ લંકા દહન છે. લંકા દહન છે પ્રભુજી. અને આ જે ઉપરનું ચિત્ર છે ને, એ પોતાના માટે કરે છે, અને હનુમાનજી છે એ ભગવાનનું કાર્ય કરે છે. હરી બોલ. મનીષાજી મોરબી થી. હા, જે ઉપરનું ચિત્ર છે બ્લુ કલરનું, એમાં મનની શાંતિ માટે યોગિક ક્રિયા છે, યોગની. અને નીચે હનુમાનજીનું ચિત્ર છે, એ લંકાકાંડનું ચિત્ર છે, જે લંકા અને અગ્નિદાહ કરે છે તેનું છે, એટલે જેમાં મનને અશાંતિ મળે છે. હા, અચ્છા, મનને અશાંતિ હોય છે. ઓકે, ચાલો આપણે એની ચર્ચા આગળ કરશું. પણ 2 પ્રકારના રસ્તા ભગવાન કહે છે કે દૂરેણયવરમ કર્મ બુદ્ધિ યોગ ધનંજય. બુદ્ધિ વાપરીને ખોટા કામ ના કરે. એટલે બુદ્ધિ વાપરવી, એટલે અર્જુનને તો એવું જ લાગ્યું જંગલમાં જઈને, હું તો સાધુ બની જઈશ. સાધુ શું કરે? તો કે ભિક્ષા માંગીને ખાય અને પછી ભગવાનનું ભજન ધ્યાન કરે. અને બીજી બાજુ બીજું કર્મ જે ભગવાન લડવાનું કહે છે, તો કેવું જાણે અર્જુનને તો પોતાને જરાય ઈચ્છા નથી, ટીમ્પા જેટલી પણ ઈચ્છા નથી, પણ ભગવાનના માટે લડશે તો કેવું થશે? જેવી રીતે ભગવાન શ્રીરામ માટે જાનકી માતાને શોધવા ગયા અને આખી લંકાને દહન કરવી પડી, તો પણ અચકાયા નહીં, એવા હનુમાનજીની જેમ. જય શ્રી રામ. અને હા, એક સુધારો હમણાં મનીષાજીએ જવાબ આપ્યો, એમાં એમને મનની અશાંતિ નહોતી. કેમ નહોતી આપણે આગળ જોઈશું નિષ્કામ કર્મયોગમાં. પણ મુખ્ય ઇમ્પોર્ટન્ટ છે, વેન યુ વર્ક ફોર કૃષ્ણ, જયારે ભગવાન માટે કાર્ય કરે છે, ત્યારે ચારે બાજુ ભડકા હોય અને ગમે તેટલો મોટો વિનાશ થઈ જાય, છતાં એ મનની શાંતિ અને મનનો આનંદ છે એમનો એમ જ રહે છે. એટલે આપણે કોઈને વિનાશ કરવા માટે પ્રેરતા નથી. પેલા આતંકવાદીઓ હોય ને કે ધર્મ માટે થઈને કે બીજાને મારી નાખો, ના, નોટ ફોર ધેટ. ઇફ કૃષ્ણ હેઝ ઓર્ડર, જો ભગવાને ઓર્ડર કર્યો હોય તો કરવું પડે, રાઈટ? એ રીતે. અને એ પણ કોના? પોતાના સગાને મારવાના હતા. એનીવે, તો આ 2 પ્રકારના કર્મો છે. અર્જુન કે હું જંગલમાં જતો રહું અને સાધુ બની જાઉં, ભિક્ષા માગીને લઉં. અને બીજી બાજુનું કર્મ છે જે અહીંયા આગળ લડાઈ છે ને, એ દાવાનળ જેવી છે. એટલે કે જેવી રીતે હનુમાનજી લંકા પાડી, ચારે બાજુ લંકાવાસીઓ હનુમાનજીની પાછળ જ હતા, ચારે બાજુથી એમને મારતા હતા. હનુમાનજી ચારે બાજુ ફરી વળ્યા હતા, પૂંછડું પેલું સળગેલું લઈને. તો કે આ કરું, લડીશ તો મારે આવું કરવું પડશે, નહીં તો હું સરસ જંગલમાં જઈને ધ્યાન કરું. ભગવાન જવાબ આપે છે, નહીં કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મકૃત કાર્યતે યવશ કર્મ સર્વ પ્રકૃતિ જૈર્ગુણી. પ્રત્યેક વ્યક્તિને જુઓ, આ બહુ જ મહત્વનો શ્લોક છે. એકચ્યુઅલી આમાં તો ડિટેલમાં ઘણી બધી ડિટેલમાં પ્રભુપાદે પણ જેને કહેવાય ને સમજાવેલું છે કે એક ક્ષણ માટે પણ કોઈ વ્યક્તિ કામ કર્યા વગર રહી શકતો નથી. અરે શું વાત કરો છો? હું તો હમણાં જ બેસું, લો એક જ જગ્યાએ હું 10 મિનિટ બેસીને બતાવું. 10 મિનિટ બેસીને બતાવશો પણ છતાંય કામ થશે. આપણે ક્લાસની શરૂઆતમાં 3 પ્રકારના કર્મની વાત થઈ હતી. તો બેસીને તમે કશું ના કરતા હો છતાં પણ એક કર્મ કરતા હો, તમે કયું કર્મ કહેવાય? કેનાથી થયેલું કર્મ છે?
હવે ઓપન ટુ હાલો, ઓપન કરીને બોલી જવાનું જાતે. માનસિક કર્મ, હે ને? બેસીએ તો વિચારો બંધ થાય છે. ઘણી વાર તો આપણે ઊંઘી જઈએ ને તોય કલાકો સુધી આખો દિવસ જે કર્યું હોય ને એના વિચારો આયા કરે, ફર્યા કરે. હે, એવું થાય છે કે નહીં? અથવા તો કઈ ઈચ્છા કરી હોય કે આજે તો ઘણા વાર હોય ને કે તેનું ખાવામાં બહુ મન હોય તો કે આજે તો ફલાણી વાનગી ખાવી છે. ખાય તો નહીં બરાબર એ દિવસે, પણ સપનામાં ખાય. રાઈટ, એવી રીતે. એટલે મનથી, વાણીથી કે શરીરથી 3 પ્રકારથી કર્મ કોઈ પણ એક પ્રકારથી તમારાથી ચાલુ રહે. ઊંઘી ગયેલો માણસ પણ કર્મ કરતો હોય છે. રાઈટ. એટલે ભગવાન કે છે તું એમ માને છે હું જંગલમાં જઈને હું આ બધું લડવાથી બચી જઈશ તો કર્મ નહીં કરે? એક ક્ષણ માટે પણ તત નહીં કશ્ચિત ક્ષણમપી. ભગવાનના વચન છે એટલે સાચા સમજવાના. એક ક્ષણ માટે પણ તું કર્મ કર્યા વગર રહી શકી નથી. ઘણા લોકો જે છે જેવી રીતે અર્જુનજી કહે છે ને એવી રીતે બહુ જ પ્રેશર આવે પરીક્ષાનું વિદ્યાર્થીઓ ઉપર, અથવા તો બિઝનેસમાં કઈ મોટો લોસ થઈ જાય, અથવા તો કોઈના પત્ની જતા રહે કે કઈ પણ વાઇસે વર્ષા કોઈના કોઈ સગા મૃત્યુ પામે તો એ સ્યુસાઇડ કરી લે. ભગવાન એને કઠોર રીતે જેને કહેવાય ને કે ના પાડે છે. ભગવાન કહે છે કે તમે સુસાઇડ કરી લેશો એટલે તમે શું આ બધા કરવાથી કર્મથી બચી જશો? ના, પછી સ્થૂળ શરીર નહીં રહે તમારી પાસે. એટલે સ્થૂળ શરીરથી તમે કર્મ નહીં કરી શકો. તમારી પાસે સ્પીચ નથી, તમે વાણી નહીં કરી શકો, બટ સ્ટીલ યુ હેવ માઇન્ડ, આઈ મીન સૂક્ષ્મ શરીર. તમે એનાથી કર્મ કર્યા કરશો. અને એ બહુ જ અઘરું હોય. તમે વિચારો કે તમને કંઈ પણ કરવું હોય ને પણ તમે ખાલી ખયાલી તુક્કા દોડાવ્યા કરો તો અસંતોષ કેટલો થાય? જબરજસ્ત અસંતોષ થાય ને, અરે મારે કરવું છે પણ હું કરી નથી શકતો. એવી રીતે જબરજસ્ત અસંતોષ ભેગો થાય છે. 8મા અધ્યાયમાં આપણે જોઈશું શરીર પરિવર્તન ને એની પણ વાતો. પણ એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, ભગવાન અર્જુનને ના પાડે છે તારાથી એ નહીં થાય. કેમ? તો કે તું વશ છે. શેને વશ છે? પ્રકૃતિને વશ છે. અને પ્રકૃતિના 3 ગુણોને વશ છે. પ્રકૃતિ જૈર ગુણ, પ્રકૃતિના 3 ગુણ છે. અરે 3 ગુણો? હા, 14મા અધ્યાયમાં આવશે. આપણે તો કઠપૂતળીની જેમ નાચીએ છીએ, આપણને ખબર નથી હોતી. આપણે સત્વગુણ, રજોગુણ અથવા તમોગુણ, એ 3 ગુણો જે છે આપણને જબરજસ્ત નચાવે છે. કંઈ પણ કાર્ય હોય ને એને તમે ક્લાસિફાય કરો ને, વર્ગીકરણ, તો આ 3 કેટેગરીમાં જ મૂકી શકાય. ઇનફેક્ટ સેલ્ફ ઇન્ટ્રોસ્પેક્શનનું સૌથી મોટું શસ્ત્ર છે. આત્મવિશ્લેષણ કરવું હોય તો આજના દિવસમાં જે કંઈ પણ કર્યું એ એક્ટિવિટી બધી લિસ્ટ કરવાની અને સામે લખતા જવાનું કે આ સત્વમાં થયું, રજસમાં થયું, તમોમાં થયું. પછી એનું તમે એનાલિસિસ કરીને કાઢો તો આજે તમે સૌથી વધારે કયા ગુણમાં રહ્યા અને એના ઉપરથી આપણે કઈ પ્રગતિ કરી રહ્યા છીએ કે નથી કરી રહ્યા એ ખબર પડે. એનીવે 14મા અધ્યાયમાં પણ જોશું. પણ અર્જુનને કહે છે ગુણોના વશ હોય છે વ્યક્તિ, એટલે એને કર્મ કરવું જ પડે છે. હા, હવે સરસ. ભગવાન કહે છે કે ચાલ એમ માન કે તું જંગલમાં જતો રહીશ, ભિક્ષા માગીને ખાઈશ, પણ તારો સ્વભાવ તો, તારો જન્મ અને સ્વભાવ કેવો છે? અર્જુન, જન્મે અને સ્વભાવે કેવો છે? આ પ્રશ્ન એમ જ જવાબ આપી દેવાનો. હેન્ડ રેઝ કહું ત્યારે જ હેન્ડ રેઝ આવે. હરે કૃષ્ણ. 1 2 3. ક્ષત્રિય છે, ક્ષત્રિય વીર છે, હે ને? એટલે એનો સ્વભાવ છે લડવાનો. ભગવાન કે તું જંગલમાં જઈશ ને છતાં ત્યાં જઈને પણ કોઈને અન્યાય થતો જોઈશ ને તરત જ તું લડવા માંડી પડીશ, કારણ કે તારા શરીરમાં છે કે ભાઈ અન્યાય જોવાનો નહીં. ક્ષત્રિય હોય તો અન્યાય ખમી ના. એટલે તારો સ્વભાવ છે. જુઓ, અત્યારે આપણને છડે ચોક એકચ્યુઅલી લોકોની શ્રદ્ધા ઓછી થવાનું એક કારણ એ છે કે લોકો સાધુ બની જતા હોય છે પણ માત્ર બાહ્ય દેખાવથી, અંતરથી નહીં, અંદરથી નહીં. કર્મેન્દ્રિયાણી સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર સહ ઉચ્યતે. મિથ્યાચાર શબ્દ આપણે તો છાપામાં વાંચીએ ને તો આપણને એવું લાગે આ બધા લેખકોએ શોધેલો હશે મિથ્યાચાર શબ્દ. ના, શ્રી કૃષ્ણજીએ બોલેલો છે આ શબ્દ તો. અને આપણો સમાજ છે ને, આપણો જે ભારતનો સમાજ, એમાં હિપોક્રેસી વધારે છે. હિપોક્રેસીનું ગુજરાતી શું થાય દિવ્યાંગ પ્રભુ? સાદો શબ્દ તો મને ખબર છે, થોડોક એનો અઘરો ગુજરાતી કરવું હોય તો સાદો શબ્દ છે દેખાડો. દેખાડાનો આપણો સમાજ છે ને, એટલે બધા એમાં માને. એની પાસે આટલા બધા રૂપિયા તો મારી પાસે એનાથી વધારે, એની પાસે આવું વ્હીકલ છે તો મારે આવું વ્હીકલ જોઈએ, એવું ને? તો એના કારણે ઘણા બધા લોકો સાધુ બની જાય છે પણ મનથી હજી સાધુત્વ મળ્યું નથી. અહીંયા આગળ આ ફોટામાં તમને આ સાધુમાં સાધુતા ના હોય એવા કયા કયા લક્ષણો દેખાય છે? ફટાફટ અનમ્યુટ કરીને બોલી જવાનું જાતે.
મોબાઈલમાં વાત કરે છે. મોબાઈલમાં વાત કરે છે. હે સાધુ કઈ વળી મોબાઈલ શું જરૂર છે એને? પછી ચંદન ઠાકોર સંજયજી, જયશ્રીજી, મનીષાજી, બીજું શું શું દેખાય છે? સિગરેટ પીવે છે. કડલા પહેર્યા છે, કડલા માળા પહેર્યા પહેરી છે. છે. હા, માળા પહેરી છે. પ્રશાંત રાજપૂતજી, બોલો બીજું શું? ફૂલોનો હાર પહેરે છે, હાથમાં વીંટીઓ કરી છે. એટલે તમે જુઓ તો ભગવાનને આ પસંદ નથી. અર્જુનને કહે છે તારે આવું બનવાનું નથી. એટલે કોઈ પણ રીતે ભાગી જવું, છટકી જવું ભગવાન કે યોગ્ય નથી, મિથ્યા જ. બધું ક્યાં બંધ કરી નાખ્યું? હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ, હરે હરે. એ મારો વિડીયો દેખાય છે અને મારો ઓડિયો સંભળાય છે? અચાનક જ જતું રહ્યું. ચાલો, તો કોઈ પણ નિષ્ઠાવાન મનુષ્ય મન દ્વારા કર્મેન્દ્રિયોને નિયંત્રણ કરવાનો પ્રયત્ન કરે ભગવાન કે, તો એ ઘણો ચડિયાતો છે. હવે આપણને લાગે આ શું વાત કરો છો, કેવી રીતે આ બધું થાય? તો એ કરવાનો બહુ સરસ રસ્તો છે હો. અને એને કહેવાય છે કૃષ્ણ ભાવનામૃત. કૃષ્ણ ભાવનામૃત એટલે શું? તો ભગવાન કે કશું છોડવાનું નહીં. અરે એ સારું, હો, કશું નહીં છોડવાનું. હા, કશું નહીં છોડવાનું, પણ જે હોય એને પોતાના માટે નહીં, પોતાના માટે નહીં, કર્મયોગમ અસક્ત સવિશિષ્યતે, એટલે કે ભગવાન માટે ઉપયોગ કરવાનો. આ શું છે? જો અહીંયા ફોટામાં એક સરસ ઘટના છે. હા, તમને બધાને રથયાત્રા તો ખબર હશે ને? સૌથી મોટી રથયાત્રા કાની? જગન્નાથપુરીની. જગન્નાથપુરીમાં જયારે જગન્નાથજીને લઈને આવે ને, તો રાજા આગળ કચરો સાફ કરે ઝાડુ લઈને. એ રાજાનું નામ શું છે? જાતે અનમ્યુટ કરવાનું. હો, પ્રતાપરુદ્ર. પ્રતાપરુદ્ર. પ્રતાપરુદ્ર ખુદ જુઓ, એ રાજા છે, એને રાજપાટ છોડ્યું નથી, અને છતાંય એટલા વિનમ્ર, વિવેકી. કર્તવ્ય પોતાનું શું છે? તો કે મારું કર્તવ્ય છે કે પ્રજાની સામે મારે ઉદાહરણ આપવું. ઉદાહરણ એટલે ખાલી બતાવવાનો, દેખાડો નહીં. પોતે એવા નમ્ર બનીને ભગવાનના રસ્તાનો કચરો સાફ કરે છે. રાઈટ, ધીસ ઇઝ ધ વે. પોતાની ઇન્દ્રિયોને નિયંત્રિત કરી કે નહીં, ના હું તો રાજા છું, હું શું કામ કરું? ના. તો આપણે જોઈએ આગળ ભગવાન આને કેવી રીતે સમજાવે છે. લેટ અસ સી. નિયતમ કુરુ કર્મત્વમ કર્મજ્યાયો ય કર્મણ શરીર યાત્રાપી ચ તેન પ્રસિદ્ધેદ કર્મણ. તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. અને ભગવાન કહે છે કે જો કર્મ નહીં કરે તો તારા દેહનો નિર્વાહ પણ ના થાય. કોઈ એમ કે હું ભિક્ષા માંગીને જીવીશ તો સમાજ ઉપર બોજો થયો કે નહીં? અને જ્યારે કોરોના હતો તો ભિક્ષા માંગવા વાળાને પણ તકલીફ પડી હતી. હા, ઘણી વખત તો એવો સમય કે ક્યારે કોઈ ના આપે. એટલે ભગવાન કે શરીરનું લાલન પાલન કરવું પણ શક્ય નથી, એટલે કર્મ તો કરવું જ જોઈએ. હા, તમે અહીંયા આગળ જુઓ છો, જ્યારે રાજસુ યજ્ઞ કર્યો યુધિષ્ઠિર મહારાજે, તો એમને કીધું કે ભાઈ કોને આપણે પૂજવા જોઈએ? તો કે પૂજવા કોના માટે? તો નારદજી આવે છે અને બધા જ કહે છે કે ભાઈ કામ કરવાનું કોના માટે? તો કે વિષ્ણુ માટે. યજ્ઞ કરવાનો. યજ્ઞ એટલે શું? કે વિષ્ણુને સંતોષ આપવો, શ્રી કૃષ્ણજીને સંતોષ આપવો. બધા શ્રી કૃષ્ણજીની પૂજા કરે છે, આરાધના કરે છે. રાઈટ, એટલે ભગવાન કહે છે કે ભાઈ તું કર્મ જરૂર કર, કર્મ છોડતો નહીં. પહેલા એમ કીધું કે કર્મ કેવી રીતે કરવાનું? ઇન્દ્રિયોને વશમાં કરીને કર, અને કર્મ યોગ તરીકે કર. માત્ર કર્મ ના કરીશ. આપણે બધા માત્ર કર્મ કરીએ છીએ, પણ આ અધ્યાય જાણ્યા પછી કર્મ યોગ કરવાની ઈચ્છા થવી જોઈએ એટલીસ્ટ. પછી એના સ્ટેપ બાય સ્ટેપ આગળ પછી જ્ઞાન યોગ અને કર્મયોગ દ્વારા ભક્તિ, જ્ઞાન યોગ દ્વારા ભક્તિ અને શુદ્ધ ભક્તિ. એ રીતે આપણે સ્ટેપમાં જઈ શકીએ. જે શું છે સ્ટેપ આગળ જોશું આપણે. યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બસઈ ભુજ્યતે તેત્વગમ પાપા યે પચંત્યાત્મ કારણાત. હવે કોઈ કે ના મારે તો કર્મ જ કરવા છે, મને કર્મયોગમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી ભાઈ. કર્મ એટલે શું? તો કે હું કંઈક કામ કરું, મને એનું ફળ મળે અને હું એ ફળ ભોગવું.
બસ આ જીવન શેના માટે છે? તો કે ભોગવવા માટે છે. તો ભગવાન કે છે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એલર્ટ. ભગવાન એલર્ટ કરે છે. અર્જુનના દ્વારા આપણા બધાને એલર્ટ કરે છે. આપણે ભગવદ્ ગીતામાં અહીંયા સુધી આવ્યા હોઈએ તો આપણને ભગવાન જે કે છે આપણે પકડાઈ જવું જોઈએ. ભગવાન શું કે છે કે જે લોકો માત્ર પોતાના ઇન્દ્રિય સુખ માટે જ બધું કામ કરે છે, એ બધા કામમાં પહેલું શું આવે? ભોજન. હે ને? સૌથી પહેલી જીભની ઇન્દ્રિય સંતોષાય ને તો કે એના માટે જે કામ કરે છે એ લોકો શું કરે છે? ભુજ્યતે તે ત્વગમ પાપા. માત્ર પાપ ખાય છે. અરે ભગવાન આવું કેમ કહો છો? હું તો મારી મહેનતથી કમાઉં છું, કશું ખોટું કરતો નથી, મારી બુદ્ધિ લડાવું છું અને મારા ઈમાનદારીના પૈસા આવે છે એનાથી ખાઉં છું. તમે કહો છો એમાંય પાપ લાગે? આપણને ખબર નથી કે આપણા કાર્યમાં કેટલા કર્મો ઇન્વોલ્વ છે. દાખલા તરીકે આપણે ચાલતા હોઈએ તો કેટલી કીડીઓ પગ નીચે મરી જાય. આપણે રાંધતા હોઈએ, રાંધતા કેટલાય બેક્ટેરિયા કે જીવાણુ જે હોય જે નાશ પામતા હોય, જે ગેસ ઉત્પન્ન થાય છે અથવા તો જે બળતણ છે એમાં એને લાવવા માટે પણ કેટલાય જીવોનો નાશ થતો હોય છે. જમીનમાંથી જયારે ઓઇલ કાઢે છે કે ગેસ કાઢે છે ત્યારે એમાં પણ ઘણા બધા સૂક્ષ્મ જીવોને હેરાનગતિ થતી હોય છે. વી ડોન્ટ નો, રાઈટ? ધેટ ઇઝ ધ ઓનલી થિંગ. અધરવાઇઝ ધેર ઇઝ લોટ ઓફ સીન. ઘણું બધું એમાં ઘણા જીવોને હાનિ થતી હોય છે. બીજાને હાનિ પહોંચાડો એટલે તમને તો એનો નેગેટિવ તો મળે જ ને. તમને એવું લાગે કશું નથી મળતું, હવે પેલી કીડી મરી ગઈ ને કીડીને મારે શું લેવા દેવા? ના, એવું નથી. આગળ ભગવાન કહેશે કે હું દરેકના હૃદયમાં પરમાત્મા રૂપે વસેલો છું, રાઈટ? અને આપણે એક નેચરલ પ્રોગ્રેશન આવશે. કોઈ પણ જીવનું એ શરીરમાં રહેલો હોય ને, કીડીની શરીરમાં રહેલો જીવ હોય ને, તો એ કીડી નેચરલી મરે ત્યાં સુધી એમાં રહે ને, તો ખાલી કીડીના શરીરમાં રહેવાથી એનો આધ્યાત્મિક વિકાસ થાય. અને આપણાથી એ મરી જાય તો એને ફરીથી એ જ શરીરમાં જન્મ લેવો પડે, કારણ કે એને એટલો ટાઈમ કાઢવાનો હોય એમ. એટલા માટે આપણને પાપ લાગે, રાઈટ? સો જે કંઈ પણ આપણે રાંધીએ છીએ, જો આપણે માત્ર આપણા ઇન્દ્રિય સુખ માટે વાપરીએ તો એને પાપ કહેવાય. પણ ભગવાનના ભક્તો જે છે અથવા તો જેને ખરેખર ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, જેને ભગવદ્ ગીતા વાંચી છે, એને ખબર છે યજ્ઞ શિષ્ટાસીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષી. એનો મતલબ શું? કે માત્ર ભગવાનને અર્પણ કરવાથી અને અર્પણ કરેલો પ્રસાદ લેવાથી એની પાછળ રહેલા બધા જ કર્મોના જે પાપ હોય નાશ થઈ જાય છે. મુચ્યંતે સર્વ કિલ્બિષી. સર્વ, બધા જ પાપો નાશ થઈ જાય છે. એટલે આપણા વૈદિક સમયમાં અને અત્યારે પણ ઘણા બધાના ઘરમાં પ્રથા હોય કે જ્યાં સુધી ભગવાનને ધરાવે નહીં ત્યાં સુધી કોઈ ખાય નહીં, અને ધરાયેલું પછી બધાને આપવામાં આવે. કાં તો મિક્સ કરીને આપે, કોમન શાકમાં, કોમન દાળમાં, અથવા તો ઇન્ડિવિડ્યુઅલી જે કંઈ પણ જમવા બેસે તો સમજો કે 2 રોટલી ધરાઈ હોય અને 4 જણા ખાવાવાળા હોય તો 2 કટકા કરી એટલે 4 જણા અડધો રોટલી લે. વાય? કારણ કે મુચ્યંતે સર્વ કિલ્બિષી. ધીસ ઇઝ ધ પ્રોસેસ. સાક્ષાત શ્રી કૃષ્ણએ કહેલી પ્રોસેસ છે. અગર જો એ પ્રોસેસ ના કરીએ તો શું થાય? ભુજ્યંતે તે ત્વગમ પાપા. એની પાછળ બહુ પાપ છે, આપણને ખબર જ નથી. એ પાક ઉગાડ્યો હશે. સમજો રોટલી બનાવવા માટે આપણે ઘઉં વાપરીએ તો ઘઉં વાયા હશે ને ત્યારે જંતુનાશક દવા છાંટે કે નહીં? પાક બચાવવા માટે. એમાં જંતુઓ મર્યા કે ના મર્યા? ઘઉંની અંદર કંઈક બંધ છે. સોરી. કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ.
હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આજે પરીક્ષા ઉપર પરીક્ષા ચાલે છે. હા, નેટ વહી જાય છે ને પ્રભુજી. નેટ જતું રહ્યું અને પાવર પણ જતો રહ્યો. પાવર ગયો એટલે નેટ પણ બંધ થઈ ગયું. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ કરીશું, નો પ્રોબ્લેમ. તો વેર આર વી? ક્યાં હતા આપણે? તો હતા કે આપ નથી પણ પાપ છે એવું ભગવાને કીધું છે. કાંઈ પણ વસ્તુ જે છે એ ભગવાન છે. અરે ખરેખર? હા. તો આમાંથી આપણે શું જાણવાનું છે? આપણે એ જાણવાનું છે કે આજથી ખબર પડી ગઈ, ભગવદ ગીતાના આપણે શરણે આવ્યા આજથી આવ્યા એટલે કે હરે કૃષ્ણ. આજથી આપણને ખબર પડી તો આ વસ્તુ આજથી નહીં ભૂલવાની. ભગવદ ગીતાના 3જા અધ્યાયનો 13મો શ્લોક, એમાં ભગવાન બહુ જ ક્લિયરલી કહે છે કે જે વ્યક્તિ મને ધરાવીને ખાય છે એના બધા જ પાપ એની પાછળના હું માફ કરું છું. રાઈટ? અને જે મને ધરાવ્યા વગર ખાય છે એને પૂજ્યતે તે ત્વગમ પાપા, પાપ ખાય છે. એટલે આ શ્લોક દ્વારા ભગવાન કહે છે કે આપણે જે કંઈ પણ કાર્ય કરીએ છીએ એ કાર્યમાં સ્વાભાવિક રીતે કોઈને કોઈ પાપ રહેલું હોય છે, પણ જ્યારે આપણે આપણા કર્મથી મળેલા જે ફળ છે એ ફળને જ્યારે ભગવાનને અર્પણ કરીએ છીએ ત્યારે ભગવાન તો કશું લેતા નથી. આપણને એવું લાગે કે ભગવાનને અર્પિત કરવાનો શું ફાયદો, ભગવાન તો કશું લેતા નથી. પણ ભગવાન જે કહે છે, ઈશોપનિષદમાં કહે છે કે પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. આધ્યાત્મિક જગતનો કાયદો અલગ છે. શું કાયદો છે આધ્યાત્મિક જગતનો? કે એકમાંથી એક જાય તો પણ એક જ રહે. 1 - 1 = 1. ભગવાન બધું જ ગ્રહણ કરી લે છે. આપણે આપીએ ત્યારે, અને છતાંય બધું એટલું ને એટલું જ વધે છે. એટલે ધીસ ઇઝ અમેઝિંગ. આધ્યાત્મિક જગતના બીજા બધા કાયદા આપણે આગળ જોઈશું, પણ આ એક કાયદો બહુ જ આશ્ચર્યજનક છે. શું કાયદો છે? કે ભગવાન બધું જ ભોગ આપેલું, જે આપણે ભોગ ધરાવેલું હોય બધું જ ગ્રહણ કરી લે, અને છતાં એટલું ને એટલું જ વધે છે. અને ન કેવલ એ, પણ એનાથી આખું સ્પિરિચ્યુઅલાઇઝ થઈ જાય છે. જે ફૂડ જે છે, આપણું જે અન્ન જે છે એનું આધ્યાત્મિકકરણ થઈ જાય છે. અને એના કારણે આપણને પાપ લાગતું નથી, ને ઉલટું એવું અન્ન લેવાથી આપણી આધ્યાત્મિક પ્રગતિ સુપર ફાસ્ટ થાય છે. સુપર ફાસ્ટ. પ્રભુપાદને એ વખતે પ્રભુપાદને બધા જ દેશોના પ્રેસિડેન્ટોને બધા મળતા હતા. રાઈટ? અને એમને પૂછે કે શું કરવું જોઈએ વિશ્વમાં શાંતિ આવે, ભાઈચારો આવે, કારણ કે 2 વિશ્વયુદ્ધ થઈ ગયા હતા બહુ ઓછા સમયમાં. તો કે શું કરવું જોઈએ? તો પ્રભુપાદે 2 વસ્તુ કીધી હતી. એમાંની એક વસ્તુ છે કે પ્રસાદ વિતરણ. ધીસ ઇઝ વેરી ઇફેક્ટિવ પ્રોસેસ. જબરજસ્ત. તમે જુઓ, તમે તમારા પોતે જીવનમાં આ ઇમ્પ્લિમેન્ટ કરીને જોઈ લેજો કે તમને એવું થાય કે મને બહુ આધ્યાત્મિકતા કે એટલું બધુંમાં મને રસ કેમ નથી પડતો, અથવા બીજા કોઈને રસ કેમ નથી પડતો. મને પડે છે પણ મારા પતિને કેમ નથી પડતો, મારા પત્નીને કેમ નથી પડતો, બાળકોને કેમ નથી પડતો. તો સૌથી પહેલા ધીરજ રાખવાની, અને બીજું કામ શું કરવાનું? એ જ દિવસથી તમારે ભગવાનને ભોગ લાયેલો પ્રસાદ એમને જે પસંદ હોય તમે બનાવો. કોઈને કે ભાઈ રીંગણાનો ઓળો પસંદ છે તો બનાવો ઓળો અને ભગવાનને ધરાવો પ્રેમથી. જ્યારથી તમે રીંગણા લેવા જાઓ ને ત્યારથી વિચારવાનું કે આ રીંગણા ભગવાનના પ્રસાદ માટે લેવા જવું છું. સમારતા હો, એને બનાવતા હો અને ભોગ ધરાવતા હો ત્યારે હંમેશા કે ભગવાન માટે. અને પછી જયારે તમે ભગવાનને ધરાયેલું આપો છો ને, ત્યારે એની પાછળ એટલું બધું બળ આવી જાય છે ને, આપણને આ ભૌતિક આંખોથી દેખાતું નથી. કારણ કે બધા પાપ ફટાફટ નાશ થવા મળે. જયારે ભગવાનને ભોગ ધરાયેલો જે પ્રસાદ છે ગ્રહણ કરે ને વ્યક્તિ, ત્યારે એટલું જબરજસ્ત એનું અસર હોય છે ને કે એના બધા કર્મો સાફ થવા મળે. એટલે જરૂર આ કરવાનું. અને ભગવાન આગળ કહેશે આપણને એમ કે મારા ઘરમાં તો ડુંગળી લસણ વાળું બને છે, હું કેવી રીતે ધરાવું ભગવાનને? તો કે હા, કાંઈ વાંધો નહીં. ભગવાન કહેશે આગળ, પત્રમ પુષ્પમ ફલમ તોયમ. તમે ભગવાનને
પત્રમ એટલે કે તુલસી દળ ધરાવી શકો છો, પુષ્પમ તમે ફૂલ ચડાવી શકો છો, ફલમ તમે કોઈ પણ ફળ ધરાવી શકો, સૂકો મેવો ધરાવી શકો, રાઈટ. અને તોયમ એટલે કે જળ એટલે કે પાણી અથવા દૂધ ધરાવી શકો. આ વસ્તુ તો બધાના ઘરમાં હોય, કોઈનું ઘરમાં આ ચારમાંથી કોઈ વસ્તુ ના હોય એવું ના હોય, રાઈટ. અને તમે જે કંઈ પણ ધરાવો ને તુલસી દળ સાથે ધરાવવું જોઈએ. એટલે તુલસીનો ક્યારો ઘરે ના હોય તો જરૂર વાવો. તુલસીના કાંડાનું જબરજસ્ત મહત્વ છે. એનું આપણે આગળ એકાદ દિવસમાં જોઈશું. પણ આ જે છે પ્રોસેસ 4થા અધ્યાયના 13મા શ્લોકની બહુ મહત્વની પ્રોસેસ છે અને આપણે બધાએ તુરંત ઇમ્પ્લિમેન્ટ કરવી જોઈએ. મારી તમને બધાને વિનંતી છે, ભગવદ્ ગીતાને તમે જાણવા માટે આવ્યા છો તો ભગવદ્ ગીતામાં ભગવાને આપેલો આ સૌથી જેને કહેવાય ને કે પહેલો આદેશ, ભુંજતે તે ત્વગમ પાપા, પાપ ખાવાનું બંધ કરી દો. આપણે બંધ કરી દેવાનું પાપ ખાવાનું. તો શું કરવાનું? જે ખાઓ છો એ જ પણ ભગવાનને ધરાઈને ખાવાનું. એને માતાજીઓ જે છે એમને તો બહુ સહાય, એમને અનુકૂળતા છે કે એ લોકો સમજો કે એમને કાઢવું હોય ભગવાન માટેનું અલગ ડુંગળી લસણ વગર તો પહેલા કાઢી લે, પછી એમાં એડ કરે, બરાબર. અને કાંઈ ના હોય તો પત્ર, પુષ્પ, ફળ અને તોયમ દૂધ કે તો ધરાવી જ શકો અને બધાને આપવાનું આપણે. તો આ બહુ મહત્વનું છે. મેં વિડીયો ચાલુ એટલે નથી કર્યો કે મારા ડેટામાં બંને વસ્તુ કન્ઝ્યુમ થાય તો કદાચ સ્પીડ ઓછી થઈ જાય, એટલે હે ને અમરીશ પ્રભુ. સો આવું છે. તો એના પછી નેક્સ્ટ જે છે શ્લોક છે, ભગવાન કે છે આખું ચક્ર સમજાવે છે કે શું કામ આપણને એવું લાગે છે કે બધું મારું છે પણ એકચ્યુઅલી બધું એમ નથી. તો ભગવાન કે છે અન્નાદ ભવંતી ભૂતાની, બધા પ્રાણીઓ જે છે અન્ન ખાઈને પોષણ પામે. પર્જન્યાદ અન્ન સંભવ, પર્જન્ય એટલે વરસાદ, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય. યજ્ઞાત ભવતી પર્જન્ય, યજ્ઞ કરવાથી વરસાદ વરસે. અરે યજ્ઞ કરવાથી વરસાદ વરસે એ કેવી રીતે? હા, એકચ્યુઅલી આપણને બધાને ખબર નથી. there is a subtle process, you know. અને યજ્ઞ કર્મ સમુદ્ભવ, અને યજ્ઞ શેનાથી ઉત્પન્ન થાય છે? તો કર્મો કરવાથી થાય છે. એટલે અલ્ટિમેટલી ભગવાન કે છે આ ચક્ર જે છે એ ચક્રની જે પ્રોસેસ છે, પ્રક્રિયાઓ છે, એના કારણે બધું ઉત્પન્ન થાય છે. અને એટલે આપણને મળે છે, નહીં કે આપણા એમનાથી. હવે તો કોઈ એમ કે બધું જ ભગવાન શું કે છે હું કરું છું. તો ભગવાન કહે સારું, ચોખાની ફેક્ટરી નાખી બતાવો, કૃત્રિમ રીતે ચોખા બનાવી બતાવો, કૃત્રિમ રીતે ઘઉં બનાવી બતાવો. અચ્છા ચલો કૃત્રિમ રીતે લોહી બનાવી બતાવો. હા, પોસિબલ છે? નથી ને. કૃત્રિમ રીતે મનુષ્ય બને? ના બને. તો આ બધું ભગવાન કે આ જે ચક્ર છે એના કારણે બને છે. નિયંત્રિત કર્મનો નિર્દેશ વેદોમાં થયો છે અને વેદો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાંથી પ્રગટ થાય છે. પરિણામે સર્વવ્યાપી બ્રહ્મ યજ્ઞોમાં સદૈવ અવસ્થિત છે. અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, તમે હોસ્ટ બની ગયા, તમે શેર કરી શકો છો. હા, મારાથી શેર થશે, બરાબર ને? ઓકે, લેટ મી ટ્રાય ટુ શેર. મારી પાસે જે છે હું શેર કરું છું. હા, ચાલો. તમારી પાસે પણ હશે પ્રેઝન્ટેશન, રાઈટ? પણ તમને શોધવું પડશે. એના કરતા પ્રભુજી એટલે લાઈવ ડાયરેક્ટ ઓનલાઈન શેર થઈ શકે એવું છે, અને એની અંદર અમુક ઇંગ્લિશમાં મિક્સ છે. ઓકે, લેટ મી સી. ઓકે, દેખાય છે મારી સ્ક્રીન પ્રભુ? હરે કૃષ્ણ. Do it like this. દેખાય છે પ્રભુજી. હરે કૃષ્ણ. ભગવાન શું કહે છે કે ખોટી પ્રવૃત્તિઓ છોડવી જોઈએ નહીં, અને એટલા દરેક કર્મ એ કરવી યજ્ઞ રૂપે. હરે કૃષ્ણ. 1 2 3 4 5. ઓકે, તો દરેક કર્મ જે છે એ ભગવાન કહે છે કે યજ્ઞ રૂપે કરવા જોઈએ. યજ્ઞ રૂપે કરવા એટલે શું? યજ્ઞ રૂપે કરવા એટલે કે પોતાની ઇન્દ્રિયો માટે નહીં, પણ ભગવાન માટે, વિષ્ણુજી માટે યજ્ઞ કરવા, એને યજ્ઞ કહેવાય છે. અને નહીં તો આપણે આપણા માટે કરશું તો આપણે ફસાઈ જશું. બહુ એક સરસ એક્ઝામ્પલ છે કે we'll take somewhat later, let us move forward.
તો યજ્ઞ માટે કરવું એટલે કે ભગવાન માટે કરવું, અને યજ્ઞ દ્વારા પ્રસન્ન થઈને મનુષ્યોને જે યજ્ઞના દેવતાઓ હોય એમની વચ્ચે સહયોગ થશે અને મનુષ્યોને જે જોઈતું હશે મળશે. તો ભગવાન જે છે આ ત્યાગનું ચક્ર સમજાવે છે કે મેં બધા વેદોને ઉત્પન્ન કર્યા, વેદોએ શું કામ કરવાનું કીધું, કર્મ કરવાથી યજ્ઞ અથવા તો ત્યાગ થયો અને વરસાદ થાય છે, અને યજ્ઞથી વરસાદ થાય ને વરસાદથી અન્ન થાય, અને અન્નથી ફરીથી ભગવાનને ના ધરાવો ચક્ર પૂરું થાય નહીં, અને તમે જ ખાઓ તો પછી આખી સાયકલમાં જે કંઈ પણ પાપ હોય આપણને લાગે. એટલે વી મસ્ટ સ્ટાર્ટ ધેર. પણ આપણને એવું થાય કળિયુગમાં તો યજ્ઞ કરવો બહુ મુશ્કેલ છે, હે ને? કળિયુગમાં યજ્ઞ કેવી રીતે થાય? તો ભગવાન જે છે એ શ્રીમદ ભાગવતમના 11મા સ્કંદમાં 5મા અધ્યાયના 32મા શ્લોકમાં કહે છે, યજ્ઞૈ સંકીર્તનૈ પ્રાયૈ યજંતી સુમેધસા. કે સુમેધસા એટલે કે સારી, જેની ઊંચી બુદ્ધિ છે, હાઈલી ઇન્ટેલિજન્ટ લોકો છે, એ શું કરે છે? યજ્ઞ. કયો યજ્ઞ કરે છે? સંકીર્તનૈ પ્રાયૈ. સંકીર્તન નામનો યજ્ઞ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે જયારે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા આજથી લગભગ 550 વર્ષ પહેલા, તો એમને કીધું કે તમે અત્યારે યજ્ઞ કરવા માટેનો બેસ્ટ યજ્ઞ છે જપ યજ્ઞ, સંકીર્તન યજ્ઞ. ભગવાનના નામનો પઠન કરવું, બોલવું, એને કહેવાય જપ અથવા સંકીર્તન. એને ગાઈએ તો સંકીર્તન થાય, અને એને આપણે બોલીએ તો એ જપ કહેવાય. તો એ જે યજ્ઞ છે એનાથી બુદ્ધિશાળી લોકો ભગવાનને ભજે છે. નહીં તો જેને વાંચ્યું ના હોય, જે ભગવદ્ ગીતા સમજ્યા ના હોય, એ લોકો શું કરે? તો કે ભાઈ ઘી લાવો. હવે ઘી કેટલું મોંઘું, અત્યારે વલોણાનું ઘી લેવા જાઓ તમે 2000 રૂપિયા કિલોનું ઘી આવે. પછી શુદ્ધ ઉચ્ચારો કરવા વાળો, જે શાસ્ત્રને જાણતો હોય એવો વ્યક્તિ, એવો બ્રાહ્મણ જોઈએ, પુરોહિત જોઈએ. પછી જગ્યા શુદ્ધ જોઈએ, એટલે દરેક વસ્તુમાં શુદ્ધિ જોઈએ. જ્યારે કળિયુગમાં તો દરેક વસ્તુમાં છે કંઈક ને કંઈક દોષ રહેલો છે. એટલે એ યજ્ઞ કરવો બહુ જ અઘરો છે. રોજે કરવો તો વધારે મુશ્કેલ છે. તમે 1 વાર 2 વાર કરી નાખો. રોજેને સતત કરવો હોય તો એનાથી પણ મુશ્કેલ. તો એના બદલે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહેવાયા કે કળિયુગમાં જે યજ્ઞ છે કયો છે? જપ યજ્ઞ. ઇનફેક્ટ 10મા અધ્યાયમાં ભગવદ્ ગીતામાં પણ ભગવાન કહે છે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. ભગવાનની વિભૂતિઓમાંની એક વિભૂતિ છે કે જપ જે છે હું પોતે છું, ભગવાન એવું કહે છે. તો આપણે કેવી રીતે ભગવાનના જપ યજ્ઞ કરવો જોઈએ? તો એ યજ્ઞ કરવા માટે હરે કૃષ્ણ મહામંત્ર જે છે એ શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુએ આપ્યો. એ 16 શબ્દનો મંત્ર છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે. એમાં 8 વાર હરે આવે, 4 વાર કૃષ્ણ આવે અને 4 વાર રામ આવે. એનો શું અર્થ છે, કેવી રીતે કરાય, એ બધું આપણે પછીના અધ્યાયોમાં જોઈશું. પણ અત્યારે આ જાણવું જરૂરી છે, કારણ કે યજ્ઞની વાત આવી છે. ભગવાને કીધું છે યજ્ઞ શિષ્ટા સિન સંતો મુચ્યંતે સર્વ ક્લેશૈ. બરાબર ને? જે યજ્ઞ કરે છે એ બધા જ પાપોથી દૂર થઈ જાય છે. તો આપણે બધા યજ્ઞ કરવાનો છે. હરે કૃષ્ણ મહામંત્રનો યજ્ઞ કરવો જોઈએ. અને એ યજ્ઞ કરવા માટે ભગવાન પોતે આવીને કહી ગયા. એટલે જે મોટો મણકો હોય ને એની ઉપર સુમેરુ મણકો કહેવાય. એની ઉપર ભગવાન જે સ્વરૂપમાં આવીને આપણને આ મંત્ર આપ્યો છે એ મંત્ર બોલવાનો છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. એકચ્યુઅલી ચૈતન્ય મહાપ્રભુ જે શ્રી કૃષ્ણજી આવ્યા ને, તો જયારે કૃષ્ણજી બનીને આવ્યા તો લીલામાં જે કોઈ પણ હતા ને એ બધાને લઈને આવ્યા પાર્ષદોને. જેવી રીતે પ્રાઇમ મિનિસ્ટર આવે તેની સાથે સ્ટેટના ચીફ મિનિસ્ટર પણ આવે, પછી ગામના મેયર હોય, સરપંચ હોય એ પણ આવે, MLA આવે, MP આવે, એવી રીતે એમની સાથે પણ. એટલે એમના સાથે દાખલા તરીકે નિત્યાનંદ પ્રભુ એ બલદેવજીનો અવતાર છે, અદ્વૈત પ્રભુ એ સદાશિવ અને મહાવિષ્ણુનો અવતાર છે, ગદાધરજી એ રાધાજીના મૂળમાં છે, અને શ્રીવાસજી નારદજી છે. તો એ રીતે બધા જ ભક્તોને યાદ કરીને આપણે બોલીએ અને પછી આ જપ કરીએ છીએ. બહુ જ ઇફેક્ટિવ છે. 10મા અધ્યાયના 25મા શ્લોકમાં પણ ભગવાને કીધું છે આ ભગવાનની એક વિભૂતિ છે, અને આ રીતે કરવાથી આપણે પાપથી મુક્ત થઈ જઈએ છીએ. તો આગળ ભગવાન કહે છે કે હરે કૃષ્ણ કે કર્મેન્દ્રિય જે છે એ જળ પદાર્થ કરતા ચડિયાતી છે, અને મન ઇન્દ્રિયો કરતા પણ ઉચ્ચતર છે, કરતા વધારે ઉચ્ચતર છે, અને તે બુદ્ધિથી પણ, આત્મા જે છે બુદ્ધિથી પણ શ્રેષ્ઠતર છે. આ બહુ જ મહત્વનો મુદ્દો છે સમજવાનો. આ અધ્યાયનો લાસ્ટ પોઈન્ટ છે, પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ક્રમિક
જે છે ને સ્ટ્રેન્થ, સૌથી વધારે શક્તિશાળી શું? આપણને એવું લાગે કે મારી ઇન્દ્રિયો સૌથી વધારે શક્તિશાળી છે, હે ને? મારી જોવાની ઇન્દ્રિય, મારી જીભની ઇન્દ્રિય, મારી સૂંઘવાની ઇન્દ્રિય, મારી સાંભળવાની ઇન્દ્રિય. ના, ઇન્દ્રિયોમાં શક્તિ છે, પણ ઇન્દ્રિયોને પણ કંટ્રોલ કરે એવું છે. કોણ છે? ઘોડાની લગામ. અને ઘોડા જો ઇન્દ્રિયો લગામ જેના હાથમાં છે, બુદ્ધિ છે. અને બુદ્ધિ કોના અંડરમાં કામ કરે છે? આત્માના અંડરમાં કામ કરે છે. તો ભગવાન આ બધું શું કામ કે છે? તો બહુ સરસ અહીંયા આગળ છે કે ભગવાન કે છે યદ યદ આચરતી શ્રેષ્ઠ તત્તત દેવેતરો જના સયત પ્રમાણમ કુરુતે લોકસ્તદનું વર્તતે. એટલે કે મહાપુરુષો જેવું વર્તન કરશે તેવું સામાન્ય માણસો કરે. એટલે આપણા ઉદાહરણ દ્વારા આપણે જે આદર્શ પ્રસ્થાપિત કરીએ એનું બધા અનુકરણ કરે છે. તો આ બહુ મહત્વનું છે કે આપણે કોને આદર્શ બનાવીએ છીએ. એટલે હવેના આગળના શ્લોકોમાં ભગવાન બહુ જ મોટી વસ્તુની વાત કરે છે કે આપણા બધાનું જે મહાન શત્રુ છે કામ, વાસના, એની વાત કરે છે. શા માટે એની વાત કરે છે એ પણ આપણે આગળ જોઈશું. પ્રકૃતે ક્રિયમાણાની ગુણૈ કર્માણી સર્વસ અહંકાર વિમૂઢાત્મા કર્તાહમ ઇતિ મન્યતે. જીવ મિથ્યા અહંકારના મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કરતા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો થતા હોય છે. ઓહો, કપાય છે પ્રભુજી. મનુષ્ય ન ચાહીને પણ પાપ કર્મ કરવા માટે કેમ પ્રેરિત થાય છે? કેમ એવું લાગે છે પ્રભુજી અવાજ નથી, કપાઈ જાય છે પ્રભુજી. કેમાં લગાવવામાં આવતો હોય? આપણને લાગે ને કે આ કામ મને ખેંચે છે, આ ક્રોધ મને ખેંચે છે, આ લોભ, આ મોહ, આ અહંકાર. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. કપાતો તો બહુ જ. હા, કઈક ગડબડ તો છે. એકચ્યુઅલી મોબાઈલ ડેટાથી જોડાયો છે એટલે ચેલેન્જીસ લાગે છે, પણ લેટ મી ટ્રાય. બહુ જ મહત્વનો મુદ્દો આવ્યો છે આ અધ્યાયનો અને એને છોડવો મુશ્કેલ છે. અચ્છા, ઓકે. મારી સ્ક્રીન શેર કરું છું, દેખાય એટલે મને કહેજો. પ્રભુજી સ્ક્રીન શેરિંગ માં વોઇસ બ્રેક થાય છે અત્યારે. હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે શું કહેવા માંગુ છું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે આવે છે અવાજ પ્રભુજી. બહુ જ સિરિયસ પ્રોબ્લેમ છે. હરે કૃષ્ણ.
યસ પ્રભુજી. હા, ઓકે. આઈ થિંક આપણે અધ્યાય છોડવો પડશે એવું લાગે છે. આવતીકાલે બાકીનો અધ્યાય કવર કરીએ. ઇઝ ઇટ ઓલ રાઈટ? લલિત કુમાર પ્રભુ, અમરીશ પ્રભુ. પ્રભુજી હું ટ્રાય કરું સ્લાઇડ ટી કરવાનું સ્ક્રીન શેર કરીને. હા, કારણ કે બિલકુલ મારે ત્યાંથી અત્યારે જબરજસ્ત નેટવર્કનો પ્રોબ્લેમ છે. અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ. લલિત કુમાર પ્રભુ. યસ પ્રભુજી. હા, અવાજ તો આવે છે, મતલબ એટલીસ્ટ અવાજ આવે છે. પીપીટી શેર થાય એટલે બંધ થઈ જાય છે. જબરી ચેલેન્જ છે આજે. એકલા ઓડિયો થી ચલાવો ને પ્રભુજી. હા, એ થઈ શકે છે. હા, પણ મને એવું લાગે છે કે એનાથી જે જરૂર છે ને, સ્ક્રીન જોવી પડશે. તમે જોશો તો તમને. પ્રભુજી મારી સ્ક્રીન દેખાય છે? દેખાય છે, પણ એમાં પ્રેઝન્ટેશન નથી દેખાતું. હા, એક જ મિનિટ હું પ્રેઝન્ટેશન એ કરું જ છું એમાં. નહીં તો અમરીશ પ્રભુ, હા, દેન આપણે એને આ પાછળનું જે મુખ્ય મુદ્દો છે ને, એને આપણે કાલે કવર કરીએ એવું રાખીએ. એવું કરીએ, વાંધો નહીં. નહીતર અત્યારે પ્રેઝન્ટેશન જસ્ટ મારી સ્લાઇડ દેખાય છે હવે? ના, નથી દેખાતી. સ્ક્રીન નથી દેખાતી એવું થાય છે ને? પ્રેઝન્ટેશન શેર નથી થતી. નથી થતું. ઓકે, તો પછી કાલે કાલે રાખીએ. બરાબર. પ્રભુજી, જેવી શ્રી કૃષ્ણજીની ઈચ્છા. એટલીસ્ટ અત્યારે લગભગ 1 કલાક 1.25 કલાક સુધી તો આપણને એમની કૃપા મળી રહી. બહુ સરસ. અને આ છેલ્લો મુદ્દો છે ને, બહુ મહત્વનો છે. એકચ્યુઅલી આપણે બધા જીવનમાં જે શત્રુ સાથે હંમેશા લડતા હોઈએ છીએ, એ કામ, વાસના, એ શત્રુને વિશે ભગવાન પોતે બોલે છે. અને શા માટે સૌથી મોટો શત્રુ છે? એને કઈ કઈ જગ્યાએ ગોઠવાયેલો છે? પેલું હોય ને, આપણે યુદ્ધ થયું હોય તો કઈ સ્ટ્રેટેજિક પોઝિશન, પેલું કારગિલ યુદ્ધ થયું તો કઈ સ્ટ્રેટેજિક પોઝિશન પર ગોઠવાયા હતા? આતંકવાદીઓ પાકિસ્તાનના. પ્રભુજી, પ્રભુજી હું લેપટોપ થી જોઈન છું, તો હું સ્ક્રીન શેર કરું? હા, પણ તમને પેલું મારું પોતાનું નેટવર્ક છે ને, એ ડમડોલ છે, એટલે એ પ્રોબ્લેમ છે. જો હમણાં મારો અવાજ બંધ થઈ ગયો હતો. હેલો. હા પ્રભુજી. હેલો. હા, એટલે મારા પોતાના નેટવર્કમાં, કારણ કે મોબાઈલ થી જે જોડાયો છે ને, એના કારણે મારા નેટવર્કમાં. હેલો. આવતીકાલ ઉપર જ રાખીએ પ્રભુજી. આવતીકાલે રાખીએ, ચાલો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે. ખૂબ ખૂબ ધન્યવાદ તમને બધાને જોડાવા માટે. મોડો ટાઈમ હતો છતાં પણ જોડાયા છો. અને આપણે બધા સાથે આ મંગલમય યાત્રા છે ગીતાને સમજવાની, બહુ જ સફળતાપૂર્વક પૂરી કરી એવી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુના ચરણોમાં પ્રાર્થના. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.